Good afternoon, all of you. Now today we will do the revision of cardiovascular system. Cardiovascular system already तमारे चाली गई छे, पर आज एनु revision में अमुक video हूँ तमने ना बताइस, मैं की screen share करूँ छू, तो पहले थी आपने start करे, what is heart, heart ना chamber कितना छे, कया muscles नो बने लू छे, केवी थे located छे, ना function केवी छे, what is cardiac cycle, what is blood pressure, what is cardiac output, factors affecting the cardiac output, factors affecting the blood pressure, heart attack શું છે, myocardial infarction, angina pectoris, chest માં pain થવાનું કારણ શું છે, આ બધી વસ્તુ heart cardiovascular system માં આવશે. તો let us see, શરૂઆતમાં આપણે હું અહીંથી screen share કરું છું, અવાજ તમને એનો સંભળાશે. See. The heart is the transport system pump. The delivery routes are the blood vessels. Using blood as the transport medium, the heart propels oxygen, nutrients, wastes, and other substances to and past the body cells. The heart is the transport system pump. The delivery routes are the blood vessels. Cardiovascular system એટલે heart, blood vessels અને blood આ ત્રણ combine થઈને બનાવે છે cardiovascular system. કાર્ડિયો એટલે હાર્ટ, વાસ્ક્યુલર એટલે વેસલ્સ, જેની અંદર સર્ક્યુલેશન થઈ રહ્યું છે બ્લડનું. તો હાર્ટ વિલ એક્ટ એઝ એ પંપ એન્ડ બ્લડ વેસલ વિલ એક્ટ એઝ એ ડિલિવરી રૂટ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ મીડિયમ ઇઝ ધ બ્લડ. સો ધ હાર્ટ ઇઝ ધ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ પંપ, ધ ડિલિવરી રૂટ્સ આર ધ બ્લડ વેસલ્સ. યુઝિંગ બ્લડ એઝ ધ ટ્રાન્સપોર્ટ મીડિયમ, ધ હાર્ટ પ્રોપેલ્સ ઓક્સિજન, ન્યુટ્રિયન્ટ્સ, વેસ્ટ એન્ડ અધર સબસ્ટન્સીસ ટુ એન્ડ પાસ ધ બોડી. હાર્ટ બ્લડને હાર્ટના પમ્પિંગના કારણે બ્લડ સર્ક્યુલેટ થાય છે અને બ્લડની સાથે ન્યુટ્રિશન, ઓક્સિજન એ સેલ ટિશ્યુને પહોંચે છે અને સેલ ટિશ્યુમાં જે વેસ્ટ અને કાર્બન ડાયોક્સાઇડ જનરેટ થયું છે એ ફરી પાછું લઈને આવી જાય છે. તો આ રીતે સર્ક્યુલેશન હાર્ટનું પમ્પિંગ થાય છે, જેના કારણે બ્લડનું સર્ક્યુલેશન થાય છે, જેનાથી ન્યુટ્રિશન પ્રોવાઈડ કરવામાં આવે છે અને વેસ્ટ મટીરિયલ લઈ લેવામાં આવે છે. તો આપણે એની અંદર જોઈએ કયા કયા ચેપ્ટર ભણવાના છે. Your goals for learning are to review the anatomy of the heart, to review the pulmonary and systemic circuits, to review the anatomy of a cardiac muscle cell. To see definitions of terms, click the bold red words. આની અંદર આપણે શું જોઈશું, તો review the anatomy of the heart. The heart નું location human body માં કઈ જગ્યાએ છે, anterior, posterior, right lateral, લેફ્ટ લેટરલ હાર્ટ કેવું દેખાશે. તો રિવ્યુ ધ પલ્મોનરી એન્ડ સિસ્ટેમિક સર્ક્યુલેશન, કે સિસ્ટેમિક સર્ક્યુલેશન કેવી રીતે છે અને પલ્મોનરી સર્ક્યુલેશન કેવી રીતે છે, હાર્ટમાંથી બ્લડ વેસલ્સ ક્યાંથી ક્યાં જાય છે અને ક્યાંથી ક્યાં બ્લડનું સર્ક્યુલેશન થાય છે. એન્ડ ટુ રિવ્યુ ધ કાર્ડિયાક મસલ સેલ ઓફ ધ હાર્ટ. લેટ અસ સી અબાઉટ ધ એનેટોમી ઓફ ધ હાર્ટ. Choose an anatomy view, then click the heart to see an enlargement. Now you can see, this is anterior view, right lateral, posterior view, left lateral. Anterior view જે આપણે જોઈએ છે, તો heart it is located in the middle mediastinum. જ્યારે સવાલ પૂછવામાં કે heart કઈ બાજુ છે, તો majority 80% લોકો એવું કહે કે ડાબી બાજુ heart located છે. Not on the left side, but heart is located in the center of the chest, middle mediastinum. But the apex portion, heart is a concept. The apex pointed portion is lies towards the left side. It has got the four chamber. Upper two chamber is called as atria, lower two chamber is called as ventricle. So this is an anterior view of the heart. Now if you are clicking and enlarging the heart, see. Click the heart to see a superficial cutaway view. Now you can see, jyare heart na apne anterior side thi joiye. તો એન્ટિરિયર સાઈડથી હાર્ટ કેવું દેખાય છે, તો આ જે દેખાય છે અહીંથી આટલો ભાગ મારો જે કર્સર ફરી રહ્યું છે, આ જે છે રાઈટ એટ્રિયમ છે, અહીંયા જે છે રાઈટ વેન્ટ્રિકલ છે, રાઈટ એટ્રિયા રાઈટ વેન્ટ્રિકલ, અને અહીંયા જે છે લેફ્ટ વેન્ટ્રિકલનો ભાગ દેખાય છે તમને. આખું લેફ્ટ વેન્ટ્રિકલ નથી દેખાતું, પણ લેફ્ટ વેન્ટ્રિકલનો ભાગ દેખાય છે. આ રાઈટ વેન્ટ્રિકલ દેખાય છે, રાઈટ એટ્રિયા દેખાય છે. કયા કયા સ્ટ્રક્ચર દેખાય છે રાઈટ એટ્રિયાની અંદર? સુપિરિયર વિના કેવા,
એન્ડ ઇન્ફિરિયર ઇનર કાવા. આખા બોડીનું જે ડીઓક્સિજનેટેડ બ્લડ છે ઇટ ઇઝ કલેક્ટેડ ફ્રોમ ધ સુપિરિયર પાર્ટ ઓફ ધ બોડી એન્ડ ઇન્ફિરિયર પાર્ટ ઓફ ધ બોડી. સુપિરિયર જે ઉપરનો જે ભાગ છે સુપિરિયર પાર્ટ ઓફ ધ બોડી એની અંદર જે બ્લડ કલેક્ટ થશે સુપિરિયર ઇનર કાવા દ્વારા, અને નીચેથી જે બધું બ્લડ આવશે ઇન્ફિરિયર ઇનર કાવા દ્વારા આવશે, મહાશિરા જેને કહેવાય છે. That both superior and inferior vena cava open into the right atrium. Right atria and then right ventricle. Che. Ove anterior side thi apne aatlu dekhai che. Generally heart vishe kahi apne, to heart is a hollow organ, vachche thi polu che. It has got the four chamber. Upper two chamber is called as atria. Lower two chamber is called as a ventricle. Two atria are separated by a septum. It is called as an interatrial septum. બે એટ્રિયાને છૂટો પાડતો પડદો જેને શું કહેવાશે ઇન્ટર એટ્રિયલ સેપ્ટમ. નીચેના જે બે વેન્ટ્રિકલ છે બંનેને છૂટો પાડતો પડદો એને કહેવાશે ઇન્ટર વેન્ટ્રિક્યુલર સેપ્ટમ. હવે એટ્રિયા અને વેન્ટ્રિકલની વચ્ચે સેપ્ટમ નથી પણ વાલ છે એને કહેવાશે એટ્રિયો વેન્ટ્રિક્યુલર વાલ. એનું બીજું નામ છે એ વી વાલ. એટ્રિયા અને વેન્ટ્રિકલની વચ્ચે એટલે એટ્રિયામાંથી આ રાઇટ એટ્રિયામાંથી બ્લડ છે રાઇટ વેન્ટ્રિકલમાં જાય અને લેફ્ટ એટ્રિયાનો બ્લડ લેફ્ટ વેન્ટ્રિકલમાં જાય. તો એ બંને વચ્ચે રાઇટ એટ્રિયા વેન્ટ્રિકલ ની વચ્ચે જે વાલ છે એને કહેવાશે રાઇટ એવી વાલ. લેફ્ટ એટ્રિયા વેન્ટ્રિકલ ની વચ્ચે વાલ છે એને કહેવાશે લેફ્ટ એટ્રિયા વેન્ટ્રિક્યુલર વાલ. હવે કયા કયા સ્ટ્રક્ચર એટ્રિયા વેન્ટ્રિકલમાંથી એરાઇઝ થાય છે તે જોઈએ આપણે. તો રાઇટ એટ્રિયા ની અંદર જે આવે છે સુપિરિયર અને ઇન્ફિરિયર વિના કાવ આવે છે. રાઇટ વેન્ટ્રિકલ જે છે રાઇટ વેન્ટ્રિકલમાંથી એક સ્ટ્રક્ચર અરાઇઝ થાય છે જેનું નામ છે પલ્મોનરી ટ્રંક. પલ્મોનરી આર્ટરી ઇઝ અરાઇઝિંગ ફ્રોમ ધ રાઇટ વેન્ટ્રિકલ પલ્મોનરી આર્ટરી. અને હજી લેફ્ટ એટ્રિયા પાછળની તરફ છે તો લેફ્ટ એટ્રિયામાં લંગ્સમાંથી જે બ્લડ આવશે પલ્મોનરી વેઇન દ્વારા લેફ્ટ એટ્રિયામાં બ્લડ આવશે અને લેફ્ટ એટ્રિયામાંથી બ્લડ જશે લેફ્ટ વેન્ટ્રિકલ. અને લેફ્ટ વેન્ટ્રિકલમાંથી આ જે લેફ્ટ વેન્ટ્રિકલ અહીંયા જે દેખાય છે તમને થોડોક ભાગ દેખાય છે અંદરની તરફથી આ આખું એક આર્ચ ઓફ એઓર્ટા એરાઇઝ થયેલું છે. ધીસ ઇઝ અ આર્ચ ઓફ એઓર્ટા. આર્ચ ઓફ એઓર્ટા ઇઝ અરાઇઝિંગ ફ્રોમ ધ લેફ્ટ વેન્ટ્રિકલ. તો અહીંયા તમે જે જુઓ છો તો લેફ્ટ વેન્ટ્રિકલના જેવું આ એઓર્ટા એરાઇઝ થાય છે ને તો એઓર્ટાના બેઝમાં તમે આજે જુઓ છો ને એક આર્ટરી એરાઇઝ થઈ રહી છે જે અહીંયા આગળ સપ્લાય કરીએ છીએ લાલ કલરની જે આર્ટરી દેખાય છે ધેટ ઇઝ કોલેજ કોરોનરી. હવે આ કઈ બાજુ છે રાઇટ સાઈડ ઉપર છે રાઇટ એટ્રિયા અને રાઇટ વેન્ટ્રિકલની વચ્ચે છે તો એને કઈ કહેવાશે રાઇટ કોરોનરી આર્ટરી. એવી રીતે લેફ્ટ સાઈડ ઉપર બી હશે એને કહેવાશે લેફ્ટ કોરોનરી આર્ટરી. અને કોરોનરી આર્ટરી જે છે આ કોરોનરી આર્ટરી અને એની આ બ્રાન્ચીસ છે બધી જુઓ કોરોનરી આર્ટરી અને એની બ્રાન્ચીસ અહીં આગળ દોરેલી છે એ આખા વેન્ટ્રિકલને સપ્લાય કરે છે. એવી રીતે લેફ્ટ એટ્રિયા અને લેફ્ટ વેન્ટ્રિકલની વચ્ચે કોરોનરી આર્ટરી હશે જે લેફ્ટ સાઈડને સપ્લાય કરે. હવે આ જે કોરોનરી આર્ટરી છે એ કોરોનરી આર્ટરી જ્યારે હાર્ટ કોન્ટ્રેક્શન થતું હોય તો બ્લડ એઓર્ટામાંથી ફેંકાય ત્યારે કોરોનરી આર્ટરીમાંથી આ આની આ કોરોનરી આર્ટરી દ્વારા એની બ્રાન્ચો દ્વારા આ એની જે વોલ છે હાર્ટની જે દિવાલ છે એને મસલ્સ છે એને બ્લડ મળશે. પણ જો આ બ્લોકેજ થઈ જાય કોરોનરી આર્ટરી જે બ્લોક થઈ જાય એ બ્લોકેજના કારણે એ બ્લડ છે એ આગળ વેન્ટ્રિકલને મળે નહીં રાઈટ અથવા તો લેફ્ટ કોઈ બી ભાગની તો એને કહેવાય કે કેટલું બ્લોકેજ થયેલું છે જે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન જે શબ્દ વાપરે છે. શબ્દ શું બોલવામાં આવે છે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. એનો મતલબ સમજો હાર્ટ એટેક કહીએ આપણે ગુજરાતીમાં ઇંગ્લિશ મેડિકલ લેંગ્વેજમાં એને શોર્ટ ફોર્મમાં MI કહેવાય અથવા તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કહેવાય. માયો એટલે મસલ્સ, કાર્ડિયલ કાર્ડિયલ એટલે હાર્ટ. માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, ઇન્ફાર્ક્શન એ પેથોલોજીકલ વર્ડ છે. ડેથ ઓફ ઇસ્યુ ડ્યુ ટુ લોસ ઓફ બ્લડ સપ્લાય. લોસ ઓફ બ્લડ સપ્લાય એને ઇસ્કેમિયા કહેવાય. કોઈ પણ બ્લડ વેસલ્સ દ્વારા બ્લડ સપ્લાય બંધ થાય કોઈ ભાગને કોઈ ટીસ્યુને બ્લડ ના મળે ન્યુટ્રિશન ના મળે ઓક્સિજન ના મળે તો ન્યુટ્રિશન અને ઓક્સિજન વગર સેલનું ડેથ થાય. તો લોસ ઓફ બ્લડ સપ્લાય એને શું કહેવાશે ઇસ્કેમિયા. ઇસ્કેમિયા અને ડેથ ઓફ ટીસ્યુ ડ્યુ ટુ ઇસ્કેમિયા ડ્યુ ટુ લોસ ઓફ બ્લડ સપ્લાય ડેથ ઓફ ટીસ્યુ વિલ ગોઈંગ ટુ અકર ધેટ ઇઝ કોલ્ડ એઝ ઇન્ફાર્ક્શન. ઇસ્કેમિક હાર્ટ ડિસીઝ એવો શબ્દ આવે છે ઇસ્કેમિક હાર્ટ ડિસીઝ IHD ક્રોનિક IHD ક્રોનિક ઇસ્કેમિક હાર્ટ ડિસીઝ. એટલે ઓછું બ્લડ મળતું હોય હાર્ટને તો એને શું કહેવાય ઇસ્કેમિક હાર્ટ ડિસીઝ. ઇસ્કેમિયા મીન્સ કોઈ પણ આ હાર્ટની વાત કરીએ એવી રીતે બ્રેઇનના પાર્ટને ના મળે કિડનીના પાર્ટને ના મળે કોઈ પણ જગ્યાએ
કોઈ બ્લડ વેસલ્સ બ્લોક થઈ ગયું અને બ્લડ ના મળતું એને કહેવાય ઇસ્કેમિયા. અને ડ્યુ ટુ ઇસ્કેમિયા, ઇસ્કેમિયાના કારણે એ બ્લડ સપ્લાય નહીં થવાના કારણે, ન્યુટ્રિશન અને ઓક્સિજન નહીં મળવાના કારણે એ અમુક એરિયાના જે સેલ ટિશ્યુ છે એનું ડેથ થાય, નેક્રોસિસ થાય, મૃત્યુ થાય, તો એને શું કહેવાય? ઇન્ફાર્ક્શન. તો અહીંયા શબ્દ છે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. માયો એટલે મસલ્સ, કાર્ડિયલ એટલે હાર્ટ. માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન એટલે આ આ જે મસલ, એની જે દિવાલ છે હાર્ટની, એની અંદર મસલ્સ આવેલા છે બધા. જેમ આપણે જોઈ ગયા કે સ્કેલેટલ મસલ્સ, કાર્ડિયક મસલ્સ અને સ્મૂથ મસલ્સ, એમ ત્રણ જ પ્રકારના મસલ્સ કોઈ પણ હ્યુમન બોડીમાં હોય. તો આ હાર્ટની અંદર કાર્ડિયક મસલ્સ આવેલા છે, તો કાર્ડિયક મસલ્સને પણ ઓક્સિજન ને ન્યુટ્રિશન જોઈએ કોન્ટ્રેક્શન ને રિલેક્સેશન થવા માટે. એમને હાર્ટનું પમ્પિંગ થાય ને એમને બીટિંગ થાય નહીં. તો આ જે કોરોનરી આર્ટરી છે એની અંદર એથેરોસ્ક્લેરોસિસ થાય છે, એટલે કે જે કોલેસ્ટ્રોલ છે બધું ડિપોઝિટ થાય છે. બેડ કોલેસ્ટ્રોલ, એચડીએલ, એલડીએલ, એ રીતે બે પ્રકારના કોલેસ્ટ્રોલ આવે છે, હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન અને લો ડેન્સિટી લાઇપોપ્રોટીન. અને પાછું એક ત્રીજું આવે છે VLDL, વેરી લો ડેન્સિટી લાઇપોપ્રોટીન. તો હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન કોલેસ્ટ્રોલ એ સારું છે, પણ લો ડેન્સિટી લાઇપોપ્રોટીન એટલે જે બેડ કોલેસ્ટ્રોલ, અને વેરી લો ડેન્સિટી લાઇપોપ્રોટીન એ વેરી બેડ કોલેસ્ટ્રોલ, એ જલ્દી ડિપોઝિટ થઈ જાય બ્લડ વેસલ્સની અંદર. તો LDL અને VLDL જેના બ્લડમાં વધતું હોય, કોલેસ્ટ્રોલનું લેવલ અપ જતું હોય, એમાં ખાસ કરીને LDL અને VLDL, તો એ અહીંયા ડિપોઝિટ થાય કોરોનરી આર્ટરીમાં, અને જે લ્યુમેન છે સાંકડું કરે એના કારણે બ્લડ સર્ક્યુલેશન અહીંયા ઓછું થાય, અને એના કારણે એ વેન્ટ્રિકલ જે છે રાઇટ અથવા તો લેફ્ટ વેન્ટ્રિકલનું કોન્ટ્રેક્શન ના થાય, એના કારણે ઇજેક્શન ઉપર અસર થાય, અને એ કન્ડિશનને કહેવાય હાર્ટ એટેક. તે અને હાર્ટ એટેક કયો છે એવું જે શબ્દ સાંભળે છે આપણે, તો ખાલી આપણે આ એન્ટ્રીયર વ્યૂ જોવાની અંદર આ કોરોનરી આર્ટરીની અંદર આ બધી વાત કરી. આપણે ફરી પાછા બેક આપણા ટોપિક પર આવી જઈએ કે અહીંયા જે શુદ્ધિય વિના કેવા છે, આ એ કઈ જગ્યાએ ઓપન થાય છે? રાઇટ એટ્રિયામાં. ઇન્ટ્રીયર વિના કેવા? રાઇટ એટ્રિયામ ઓપન થાય છે. આ જે તમને દેખાય છે રાઇટ વેન્ટ્રિકલ છે, આ રાઇટ એટ્રિયમ છે. અહીંયા બેઝ ઓફ ધ એઓર્ટામાંથી આ રાઇટ સાઈડ પર એક આર્ટરી અરાઇઝ થાય, એને કહીએ આપણે આ કોરોનરી, રાઇટ કોરોનરી આર્ટરી. રાઇટ વેન્ટ્રિકલમાંથી આ એક સ્ટ્રક્ચર આર્ટરી એરાઇઝ થાય છે જેનું નામ છે પલ્મોનરી આર્ટરી. લેફ્ટ વેન્ટ્રિકલમાંથી સ્ટ્રક્ચર એરાઇઝ થાય જેનું નામ છે એઓર્ટા. હવે આ એન્ટિરિયર સાઈડ પર આપણે અહીંથી જે જોઈ રહ્યા છીએ આ કર્વ ભાગ છે આપણો એન્ટિરિયર સાઈડ પર. હવે એન્ટિરિયર સાઈડમાં આ કર્વ છે રાઇટ વેન્ટ્રિકલ છે, આ કર્વ છે લેફ્ટ વેન્ટ્રિકલ છે. આ બે વેન્ટ્રિકલની વચ્ચે અહીંયા એક આર્ટરી છે, એટલે બે વેન્ટ્રિકલની વચ્ચે આર્ટરી, એટલે એને શું કહેવાશે? એન્ટિરિયર સાઈડ ઉપર છે, બે વેન્ટ્રિકલની વચ્ચે છે, એટલે એનું નામ શું આપી દીધું છે? એન્ટિરિયર ઇન્ટર વેન્ટ્રિક્યુલર આર્ટરી. એન્ટિરિયર ઇન્ટર વેન્ટ્રિક્યુલર આર્ટરી. પછી અહીંયા એક ગ્રેટ કાર્ડિયાક વેન દેખાય છે તમને, આ જે વેન દેખાય છે કઈ છે? ગ્રેટ કાર્ડિયાક વેન, અને આ છે લેફ્ટ વેન્ટ્રિકલ છે. તો આ આપણે સુપરફિશિયલ વ્યૂ જોયો કે હાર્ટ આખું બંધ ક્લોઝ કન્ડિશનમાં હોય, આપણે કોઈનું થોરેક્સ ખોલીએ સર્જિકલ પ્રોસિજરમાં તો બંધ કન્ડિશનમાં, આના ઉપર હજી એક પેરીકાર્ડિયમ હોય, આઉટર કવરિંગ ઓફ ધ હાર્ટ ઇઝ કોલ્ડ એ પેરીકાર્ડિયમ, જે અહીં આગળ બતાવેલું નથી, પણ આના ઉપર પાછું એક લેયર હોય જેને શું કહેવાશે? પેરીકાર્ડિયમ. આ ખાલી ગ્રાફિક સમજવા માટે છે. રિયલમાં હાર્ટ જો જોશો તમે તેનો વિડીયો પછી તમને બતાવશો. તો નાવ હવે આ સુપરફિશિયલ વ્યૂ જોયો આપણે, હવે હજી એને કટ કરીને થોડો અંદર જઈને જોઈએ કે અંદરનો વ્યૂ કેવો છે. હવે આપણે આ અંદર એક કટ માર્યું તો મસલ્સ કાપીને જોયા તો આ વેન્ટ્રિકલ પોલું દેખાયું આપણને, એટ્રિયા પોલું દેખાયું, આ રાઇટ એટ્રિયા છે એ પોલું દેખાય છે, પછી આ રાઇટ વેન્ટ્રિકલ છે, આ લેફ્ટ વેન્ટ્રિકલ નું આ પોલાણ દેખાય છે. આ રાઇટ પલ્મોનરી આર્ટરી તો આપણને ખબર છે, રાઇટ અને લેફ્ટ પલ્મોનરી આર્ટરી જે કઈથી એરાઇઝ થાય છે? રાઇટ વેન્ટ્રિકલમાં. તો રાઇટ વેન્ટ્રિકલ અગર આ તમને દેખાય, આ એક વાલ છે જેને શું કહેવાય છે, જ્યાંથી પલ્મોનરી આર્ટરી એરાઇઝ થાય છે, એટલે એનું નામ છે પલ્મોનરી સેમી લ્યુનાર વાલ. લ્યુના એટલે ચંદ્ર, અર્ધચંદ્રનો આકાર છે એનો, અને આમ ત્રણ બાજુ એ ખુલે છે. ત્રણ બાજુ ખુલતો હોય, દરવાજા બે બાજુ ખુલતો હોય, દરવાજા એક બાજુ ખુલતો હોય, દરવાજા ત્રણ બાજુ બી ખુલતા હોય, એ રીતે આ ત્રણ કસ્પ આવેલા હોય એની અંદર. તો એને ટ્રાયકસ્પિડ, ટ્રાયકસ્પિડ એ તમારે પેલા એમાં આવશે, પણ અહીંયા આપણે પલ્મોનરી આર્ટરી એરાઇઝ થાય છે, એટલા માટે આપણે એને શબ્દ કયો વાપરીશું? પલ્મોનરી. એનો શેપ અર્ધચંદ્રાકાર છે એટલે સેમી લ્યુનાર. પલ્મોનરી સેમી લ્યુનર વાલ, એનું નામ શું છે? પલ્મોનરી સેમી લ્યુનર વાલ. અહીંયા તમે જોશો તો કોર્ડે ટેન્ડીને છે અહીં ગાળે, જો આ મસલ્સ છે ને એની અંદર આ કોર્ડે ટેન્ડીને જે પેપ્યુલરી મસલ્સ સાથે જોડેલા છે. હજી આપણે એને ડીપમાં કાપીને જોઈએ
तो अंदर आ एट्रिया ने वेंट्रिकल वच्चे ना वाल जोवा मळशे आपणे जोईए टू सी अ डीप कटअवे व्यू क्लिक द હવે આ ડીપ કટઅવે વ્યુ હજી વધારે કાપ્યું આપણે હાર્ટ તો હવે આ એક્ચ્યુઅલી જો આ ઉપર બે એટ્રિયા દેખાય આપણને આખું કટ કરી નાખ્યું છે અને નીચે આ બે વેન્ટ્રિકલ દેખાય બે એટ્રિયા સેપરેટ કરતો પડતો એટલે ઇન્ટર એટ્રિયલ સેપ્ટમ અને બે વેન્ટ્રિકલ ને સેપરેટ કરતો પડતો એટલે ઇન્ટર વેન્ટ્રિક્યુલર સેપ્ટમ આ મારું જે માઉસનો એરો ફરે છે તમે ધ્યાનથી જોજો બે એટ્રિયાની વચ્ચે ઇન્ટર એટ્રિયલ સેપ્ટમ બે વેન્ટ્રિકલ ની વચ્ચે ઇન્ટર વેન્ટ્રિક્યુલર સેપ્ટમ આ લેફ્ટ એટ્રિયા આ રાઈટ એટ્રિયા राइट वेंट्रिकल आ लेफ्ट वेंट्रिकल लेफ्ट वेंट्रिकल नी अंदर जे आ स्ट्रक्चर अरेज थाय छे एओर्टा जो आ देखाय आ लेफ्ट वेंट्रिकल मधी अरेज थाय छे अने लेफ्ट वेंट्रिकल मधी एओर्टा जे अरेज थाय त्यां आगळ एक वाल छे एने शुं कहेवाय छे एओर्टा नी अंदर थी छे अने एनो बीज अर्धचंद्राकार छे एटले सेमी ल्यूनर एओर्टिक सेमी ल्यूनर वाल तमे ध्यान थी जोशो ने तो आ राइट वेंट्रिकल नी जे वॉल छे एना करता लेफ्ट वेंट्रिकल नी वॉल जाडी देखाय छे ओके आ केम जाडू छे कारण के एना थी जे ब्लड जाओ छे एओर्टा माथी बधा आखा बॉडी ने सप्लाय करवानो छे एटले आ एनु अने खाली आ ઇંચે છે એ ખાલી લંગ્સ માં જશે કેવી રીતે જાય છે આગળ જોઈએ આપણે હાર્ટ ટુ સી એન એક્સટર્નલ વ્યૂ ક્લિક ધ હાર્ટ ટુ સી અ સુપરફિશિયલ કટઅવે વ્યૂ હવે આપણે એક્સટર્નલ પર પાછા આવી ગયા એટલે એન્ટર સાઇડ થી જોઈ લીધું આપણે ક્લિક ધ હાર્ટ ટુ સી અ ડીપ કટઅવે વ્યૂ ક્લિક ધ હાર્ટ ટુ સી એન એક્સટર્નલ વ્યૂ ક્લિક ધ હાર્ટ ટુ સી અ સુપરફિશિયલ કટઅવે વ્યૂ આ ત્રણે વ્યૂ જોઈ લીધા આપણે સુપરફિશિયલ કટઅવે વ્યૂ ડીપ કટઅવે વ્યૂ અને એન્ડ બહાર એક્સટર્નલ હવે રાઈટ લેટરલ સાઇડ થી જોઈએ તો રાઈટ લેટરલ એટલે તમારી જમણી બાજુનો જે હાથ છે ત્યાંથી આપણે હાર્ટનો ફોટો પાડીએ તો આવું દેખાશે આ રાઈટ સાઈડ પર શું આવશે રાઈટ એટ્રિયમ આ રીતનું દેખાશે આ જો સુપીરિયર વિના કહેવાય ઇન્ફીરિયર વિના કહેવાય રાઈટ એટ્રિયમમાં ઓપન થાય છે ઓકે બહુ ડીપમાં આમાં જવાની જરૂર નથી આપણે આ કટઅવે વ્યૂ છે ડીપ કટઅવે વ્યૂ અને સુપરફિશિયલ કટઅવે વ્યૂ આ જે છે પોસ્ટિયર સાઈડ જે આપણે જોઈએ તો પોસ્ટિયર સાઈડથી આપણને શું જોવા મળશે તો આ લેફ્ટ એટ્રિયા છે અને આ લેફ્ટ વેન્ટ્રિકલ છે રાઈટ એટ્રિયા અને રાઈટ વેન્ટ્રિકલ એન્ટિરિયર સાઈડ પર છે એટલે પોસ્ટિયર સાઈડ પરથી દેખાશે નહીં આ જે પલ્મોનરી આર્ટરી જે દેખાય તમને એ રાઈટ અને લેફ્ટ પલ્મોનરી આર્ટરી દેખાય છે અને પલ્મોનરી વેન જે દેખાય છે તમને રાઈટ અને લેફ્ટ પલ્મોનરી વેન જે લેફ્ટ એટ્રિયામાં ઓપન થાય છે સુપીય વિના કહેવાનો આટલો ભાગ દેખાય છે તમને પછી આગળની બાજુએ જતો રહ્યો એન્ટિરિયર સાઈડ પર તો આ તમારો જે વ્યૂ છે વ્યૂ सुपरफिशियल छे हवे कट में आवुं देखाशे तमने कटअवे व्यू नी अंदर आ जो एओर्टिक सेमिलर वाल जे छे आ रीतनो छे ट्राइकस्पिड वाल छे ए बधुं आगळ जोईए छे आपणे लेफ्ट लेटरल व्यू आवो देखाशे लेफ्ट साइड परथी तमे तमारो लेफ्ट हेन्ड छे त्यांथी फोटो पाडशो हार्टनो तो आ रीतनो लोकेटेड हार्ट देखाशे तमने સુપરફિશિયલ કટઅવે વ્યૂ એક્સટર્નલ વ્યૂ અને ડીપ કટઅવે વ્યૂ આ રીતે તમને દેખાશે હવે આપણે જોઈએ આગળ સર્ક્યુલેશન જોઈએ કે બ્લડ નું સર્ક્યુલેશન ક્યાંથી કેવી રીતે થાય છે જુઓ ધ હાર્ટ કન્સિસ્ટ ઓફ ટુ સાઇડ બાય સાઇડ પમ્પ્સ ધ બ્લડ વેસલ્સ આર ધ પાઇપ્સ ધેટ કેરી બ્લડ થ્રુઆઉટ ધ બોડી ઇન ધીસ એનિમેશન વી સી ધેટ ધ રાઈટ એટ્રિયમ એન્ડ રાઈટ વેન્ટ્રિકલ પમ્પ ઓક્સિજન પૂર કાર્બન ડાયોક્સાઇડ રિચ બ્લડ ટુ ધ લંગ્સ In the lungs, the blood receives oxygen, eliminates carbon dioxide, and travels back to the left atrium of the heart. From the left atrium, the oxygen-rich, carbon dioxide-poor blood is pumped out to the body by the left ventricle. When the body has depleted the blood's oxygen, the veins return the blood to the right atrium of the heart, and the cycle continues. તો અહીંયા જે બ્લુ કલર જે દોરેલું છે ઓક્સિજન પુઅર અને કાર્બન ડાયોક્સાઇડ રિચ બ્લડ છે અને જે રેડ કલરનું જે બ્લડ છે એ ઓક્સિજનથી ભરપૂર છે અને કાર્બન ડાયોક્સાઇડ ઓછો છે તો આ આખું જે છે સિસ્ટેમિક સર્કિટ એ જે લખ્યું છે એ આખું શરીર છે બોડી છે સિસ્ટમ બધી સિસ્ટમને સપ્લાય કરતું એમાંથી ડીઓક્સિનેટેડ બ્લડ એ સુપિરિયર અને ઇન્ફિરિયર વેના કહેવા દ્વારા
કઈ જગ્યા આવશે રાઈટ એટ્રિયમમાં આવશે આપણે રાઈટ એટ્રિયમમાં જોઈ ગયા ને કે સુપ્ય અને ઇન્ફ્યુરિયર વેના કેવા ઓપન થાય છે તો ડી ઓક્સિજનેટેડ બ્લડ જે છે એ રાઈટ એટ્રિયમમાં આવશે રાઈટ એટ્રિયમમાંથી ત્યાં વાલ્વ છે એટ્રિયો વેન્ટ્રિક્યુલર વાલ્વ રાઈટ એવી વાલ્વ એ વાલ્વથી બ્લડ રાઈટ વેન્ટ્રિકલમાં જશે રાઈટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી આર્ટરીની રાઈટ અને લેફ્ટ બ્રાન્ચીસ એ પહોંચાડશે લંગ્સમાં અને લંગ્સમાં જે કાર્બન ડાયોક્સાઇડ બ્લડ છે એ રેસ્પિરેશનની પ્રોસેસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ એક્સપિરેશન દ્વારા બહાર નીકળશે અને ઇન્સ્પિરેશન દ્વારા ઓક્સિજન જે અંદર જશે તો આ જે ડિઓક્સિનેટેડ બ્લડ હતું એ ઓક્સિજન લઈને કેવું થઈ જશે ઓક્સિનેટેડ થઈ જશે ઓલ આર્ટરી કેરીઝ ઓક્સિજન ઓક્સિજનેટેડ બ્લડ ઓનલી પલ્મોનરી આર્ટરી કેરીઝ ડિઓક્સિનેટેડ બ્લડ ઓલ વેઇન કેરીઝ ડિઓક્સિનેટેડ બ્લડ ઓનલી પલ્મોનરી વેઇન કેરીઝ ઓક્સિજનેટેડ બ્લડ અહીંયા એક્સેપ્શન છે આ લંગ્સમાંથી જે આવે છે પલ્મોનરી વેઇન એ પલ્મોનરી વેઇન રેડ કલરની બતાવેલી છે પલ્મોનરી વેઇન કેરીઝ ઓક્સિજનેટેડ બ્લડ અને એ આવશે લેફ્ટ એટ્રિયામાં લેફ્ટ એટ્રિયામાંથી બ્લડ આવશે લેફ્ટ વેન્ટ્રિકલમાં લેફ્ટ વેન્ટ્રિકલમાંથી એઓર્ટા દ્વારા આખા બોડીને સપ્લાય કરશે આ જે લંગ્સમાં પહોંચે છે એને પલ્મોનરી સર્ક્યુલેશન કહેવાય અને જે આખા બોડીને સપ્લાય કરે એને સિસ્ટેમિક સર્ક્યુલેશન કહેવાય આપણે એનું એનિમેશન અલગ રીતે જોઈએ બીજી રીતે જોઈએ આ જ વસ્તુ છે એને બીજા વ્યૂથી This animation shows the same information that we saw on the previous page. Oxygen poor blood is pumped from the right side of the heart to the lungs. Here it receives oxygen and travels back to the heart. This pathway is the pulmonary circuit, so called because of the lungs. The pathway for the systemic circuit includes the entire body as the left side of the heart pumps oxygen-rich blood out to the body's tissues and organs. After the blood's oxygen is depleted, it returns to the right side of the heart via the venous system. આખા બોડીની અંદર જ્યારે વર્ક થાય અને કાર્બન ડાયોક્સાઇડ જનરેટ થાય તો કાર્બન ડાયોક્સાઇડ વાળું બ્લડ જે છે એ આખા બોડીનું જે બ્લડ છે એ સુપિયર અને ઇન્ફિરિયર વેના કેવા દ્વારા કઈ જગ્યાએ જશે આ હાર્ટ છે આ જે રાઈટ એટ્રિયમ છે એમાં સુપિયર ઇન્ફિરિયર વેના કેવા દ્વારા રાઈટ એટ્રિયમમાં બ્લડ હશે રાઈટ એટ્રિયમ અને એની વેન્ટ્રિકલની વચ્ચે રાઈટ એવી વાલ છે એ રાઈટ એવી વાલ ઓપન થશે એટલે બ્લડ એટ્રિયમમાંથી વેન્ટ્રિકલમાં આવશે વેન્ટ્રિકલમાં જ્યારે હાર્ટ કોન્ટ્રેક્ટ થશે તો બ્લડનો ધક્કો વાગશે એટલે પલ્મોનરી સેમિલ્યુલર વાલ ઓપન થશે અને પલ્મોનરી આર્ટરી એની રાઈટ અને લેફ્ટ બ્રાન્ચીસ છે જે રાઈટ અને લેફ્ટ લંગમાં જાય છે તો એ બ્લડ બધું છે એ લંગ્સમાં પહોંચશે એવું બ્લડ છે બ્લુ કલરનું એ ડી ઓક્સિજનેટેડ બ્લડ છે એટલે ઓક્સિજન પુઅર અને કાર્બન ડાયોક્સાઇડ રીચ બ્લડ છે તો એવું બ્લડ જે છે લંગ્સમાં પહોંચશે અને લંગ્સમાં ઇન્સ્પિરેશન એક્સપિરેશનની પ્રોસેસ દ્વારા આખું ડી ઓક્સિજનેટેડ બ્લડ છે ઓક્સિજનેટેડ થશે ત્યાંથી આ પલ્મોનરી વેઇન દ્વારા બ્લડ જે છે એ લેફ્ટ એટ્રિયામાં આવશે લેફ્ટ એટ્રિયામાંથી બ્લડ આવશે લેફ્ટ વેન્ટ્રિકલમાં અને લેફ્ટ વેન્ટ્રિકલમાંથી બ્લડ એઓર્ટા દ્વારા આખી બોડીને સપ્લાય કરશે તો ઉપર જ્યારે લંગ્સને સપ્લાય કરતો એરિયા હોય એને કહેવાશે પલ્મોનરી સર્ક્યુલેશન અને નીચે જે આખા બોડીને સપ્લાય કરે એને કહેવાશે સિસ્ટેમિક સર્ક્યુલેશન Let's take a look at a magnified view of the heart wall. In these histological sections, we see three typical structures found in heart muscle: nuclei, intercalated discs, and cardiac myofibrils. Now listen. Skeletal muscles તમે ભણી ગયા છો અથવા જો ના ભણ્યા તો ઓલરેડી મેં એનો વિડીયો અપલોડ કરેલો છે skeletal muscles નો. તો skeletal muscles નો સ્ટ્રક્ચર તમે ઓલરેડી પહેલા સ્ટડી કરી રાખજો. એમાં સ્લાઇડિંગ ફિલામેન્ટ થિયરી જોઈ રાખજો જે ટાઈપ્સ ઓફ મસલ ત્રણ જ છે કાર્ડિયાક મસલ સ્કેલેટલ મસલ અને સ્મૂથ મસલ તો સ્કેલેટલ મસલ ઇલોંગેટેડ છે કાર્ડિયાક મસલ બ્રાન્ચિંગ ઇન શેપ છે અને સ્મૂથ મસલ સ્પિન્ડલ શેપ છે તો જે કાર્ડિયાક મસલ્સ છે એમાં સિંગલ સેન્ટ્રલ ન્યુક્લિયસ છે એની અંદર પણ સ્ટ્રાયશન્સ છે અને દે આર ઇનવોલ્યુન્ટરી જ્યારે સ્કેલેટલ મસલ વોલ્યુન્ટરી છે તો સ્કેલેટલ મસલનું સ્ટ્રક્ચર પણ હાર્ટના મસલ્સની સાથે મેચ થતું હોય છે પણ આની અંદર એક ડિફરન્સ શું છે કે આમાં ઇન્ટરકેલેટેડ ડિસ્ક આવેલી છે અને એની અંદર ડેઝમોઝોન આવેલું છે એ એન્કરિંગ જેવું કામ કરે છે જ્યારે મસ્ક્યુલર કોન્ટ્રેક્શન થાય તો મસલ છૂટા ના પડી જાય બધા એકબીજા સાથે તો જોઈએ આપણે એનું કેવું છે આ સ્ટ્રક્ચર છે એનું જો આ થીન અને થીક ફિલામેન્ટ જેમ સ્કેલેટલ મસલ્સમાંથી એવું અહીં બી છે માઇટોકોન્ડ્રિયા બી છે પણ આની અંદર જે આ ડિસ્ક છે એન્કરિંગ ડિસ્ક જે છે ઇન્ટરકેલેટર ડિસ્ક છે એ ડિસ્ક આ જે દેખાય ઇન્ટરકેલેટર ડિસ્ક એ ડિસ્કની અંદર
एक गैप जंक्शन छे, એટલે એ ગેપ જંકશન માંથી કોઈ ભી વસ્તુ જે આપણા બે રૂમની વચ્ચે બહારનું હોય અને વચ્ચે ગેપ હોય એટલે એક રૂમમાંથી બીજા રૂમમાં જવાય એટલે એક સેલમાંથી બીજા સેલમાં મોલેક્યુલ જઈ શકે એવું એક ગેપ જંકશન છે અને બીજું એક છે ડેઝ્મોઝોન છે તો ડેઝ્મોઝોન એકબીજા સાથે એવી રીતે ફિટ બેઠા હોય કે જેથી જ્યારે મસ્ક્યુલર કોન્ટ્રેક્શન થાય તો બંને છૂટા ના પડી જાય સેલ કારણ કે એક સેલ કોન્ટ્રેક્ટ થયો બીજો સેલ તો બંને છૂટા ના પડી જાય તો એ ડેઝ્મોઝોનનું અરેન્જમેન્ટ છે સાર્કોપ્લાઝમિક રેટિક્યુલમ જેમ સ્કેલેટલ મસલમાંથી એવું અહીંયા પણ છે કાર્ડિયક માયોફાઇબ્યુલ જેમ પેલા માયોફાઇબ્યુલ જીન અને થીક ફિલામેન્ટ સ્કેલેટલ મસલ્સમાંથી એવું સેમ અહીંયા છે એની અંદર પણ જે રીતે એક્શન પોટેન્શિયલ અને સ્લાઇડિંગ ફિલામેન્ટ થિયરી થતી હતી એવું સેમ આની અંદર પણ સ્લાઇડિંગ ફિલામેન્ટ થિયરી થાય છે તો ના જોયું હોય તમે લેક્ચર તો સ્કેલેટલ મસલ્સનું લેક્ચર મેં યુટ્યુબ પરની ચેનલ પર અપલોડ કરેલું છે એ બધા જ તમે લેક્ચર એના જોઈ લેજો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ અને એના પછી તમે આની અંદર કાર્ડિયાક એક્શન પોટેન્શિયલ કેવી રીતે જનરેટ થાય છે એસએ નોડ એવી નોડ ઇન્ટરનોડલ પાથવે બંડલ ઓફિસ રાઇટ એન્ડ લેફ્ટ બંડલ બ્રાન્ચીસ પર્કિન્ડી ફાઈબર દે ઓલ આર ઓટોરિધમિક સેલ એન્ડ અધર સેલ્સ આર કોન્ટ્રેક્ટાઇલ સેલ કોન્ટ્રેક્ટાઇલ સેલની અંદર આ સ્લાઇડિંગ ફિલામેન્ટ થિયરી થવાની જ્યારે ઓટોરિધમિક સેલમાં સ્લાઇડિંગ ફિલામેન્ટ થિયરી નહીં થાય તો આ એનું સ્ટ્રક્ચર છે સ્કેલેટલ મસલ્સનું નાવ હવે આપણને ટાઈમ પરમિટ કરતું નથી આપણી પાસે માત્ર 2 મિનિટ જેટલો ટાઈમ છે એટલે હું અહીંયા સ્ક્રીન શેરિંગ બંધ કરું છું અત્યારે હાર્ટનું બિગિનિંગ આપણે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમનું બિગિનિંગ રિવિઝન થોડુંક કરી લીધું છે પછી જેમ જેમ અમુક ટોપિક ચાલશે એ રીતે વિડીયો અપલોડ થતો જશે જેને બી સમજ ના પડી હોય તો આ વિડીયો પણ અપલોડ થશે એ શાંતિથી તમે જોઈ લેજો નાવ આઈ એમ સ્ટોપિંગ ધ શેરિંગ નાવ વી હેવ 2 મિનિટ ઇફ યુ આર હેવિંગ એની ક્વેશ્ચન યુ કેન આસ્ક કોઈને કોઈ ક્વેરી ક્વેશ્ચન ડાઉટ શંકા હોય તો મને પૂછો અથવા તો નીચે ટાઈપ કરો રિલેટેડ ટુ સ્ટ્રક્ચર ઓફ ધ હાર્ટ કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ આપણે ચાલુ કરી છે એમાં કોઈને કોઈ વસ્તુ સમજ ના પડી હોય અથવા કંઈ પૂછવું હોય કંઈ પણ ક્વેરી હોય તો પૂછો લાસ્ટ 2 મિનિટ છે આપણી 2 મિનિટ પણ નથી 1.5 મિનિટ જેટલો ટાઈમ છે આપણી પાસે ફટાફટ પૂછજો નહીં તો ટાઈમ પૂરો થઈ જશે એની ક્વેરી ક્વેશ્ચન આજે આપણું છેલ્લું લેક્ચર છે લાગે છે એના પછી મને લાગે છે કે સેશન પૂરો થાય છે એવું લાગે છે નેક્સ્ટ વીકમાં લેક્ચર આવશે કે નહીં આઈ ડોન્ટ નો લગભગ આવવું જોઈએ કદાચ આવશે હજી તો લેક્ચર થશે તો એમાં ફરી પાછું રિવિઝન આગળ ચલાવી દઈશું આપણે સીવીએસમાં થોડું આગળ ચલાવી દઈશું ચલો કોઈ ક્વેરી નથી એનો મતલબ સો ગમે ત્યારે વાર પૂરું થશે લેસ ધેન 1 મિનિટ છે એટલે લેક્ચર પૂરું થઈ જશે કોઈને ના સમજ પડી હોય તો યુટ્યુબ ચેનલ ઓપન કરજો એના પર આ વિડીયો છે એ અપલોડ કરેલો હશે સીવીએસનો એ તમે જોઈ લેજો એનીવે વી આર એન્ડિંગ ધ મીટિંગ ઓકે